नमस्ते बाळ मित्रों, आपणी શાળા એટલે કે જ્ઞાન વિહાર એમાં આપનું હાર્દિક સ્વાગત છે। હવે આજે આપણે વિષય છે સામાન્ય જ્ઞાન। એમાં આપણે ગયા વખતે 22 પેજ નંબર સુધી જોયું હતું ને, 22 પાઠ સુધી જોયું હતું ને, હવે 23મો પાઠ છે સ્વાદ। સ્વાદ આપણે સ્વાદ અલગ અલગ પ્રકારની વસ્તુઓ ખાય છે ને તો આપણે કેવા અલગ અલગ સ્વાદ આવે છે ને। એમાં જો સ્વાદ 6 પ્રકાર गड़ियो, गड़ियो एटले के मीठो, कड़वो, कड़वो कड़वू शू हो कारेलू, पछी तीखू, खाटो, खारो अने तूरो। आम स्वाद केटला प्रकारना होय कोई पूछे तो आपणे शू कहेवानुं, 6 प्रकारना स्वाद होय तो के क्या क्या, गड़ियो, कड़वो, तीखो, खाटो, खारो अने तूरो। जो एमां तमने अहीं आपेलुं छे जुदा जुदा स्वाद છે ને। કેળું, કેળું કેવું હોય તો કે ગળ્યું, ગળ્યું અને મીઠું, કેળું મીઠું હોય। અને કારેલું, કારેલું કેવું હોય કયો છે મને તો કે કડવું હોય। ત્યાર પછી છે મરચું, મરચું કેવું હોય, મરચું તીખું હોય। હવે લીંબુ, જો લીંબુનું ચિત્ર આપ, લીંબુ કેવું હોય તો કે ખાટું। આપણે લીંબુ ખાઈ તો કેવું લાગે આપણે, ખાટું। ત્યાર પછી છે મીઠું, મીઠું કેવું હોય તો કે ખારું। અને આંબળું, આંબળું તૂરું હોય। એવું જુદા જુદા અલગ અલગ પ્રકારના સ્વાદ આપેલા છે। હવે ત્યાર પછી છે એનું સ્વાધ્યાય આપેલું છે, જુઓ કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। એમાં જો પહેલી ખાલી જગ્યા છે ચોકલેટ, ખાલી જગ્યા લાગે છે, ચોકલેટ કેવી લાગે, ગળી કે કડવી તો કે ગળી। તો તમારે અહીંયા લખવાનું ગળી। હવે ત્યાર પછી છે બીજી, કાચી કેરી ખાલી જગ્યા લાગે છે, કાચી કેરી કેવી લાગે તો કે ખાટી। તો તમારે અહીં લખવાનું ખાટી લાગે। ત્યાર પછી ત્રીજું, પાકી કેરી ખાલી જગ્યા લાગે, પાકી કેરી કેવી લાગે, તુરી લાગે કે મીઠી તો કે મીઠી। હવે ચોથું, દરિયાનું પાણી ખાલી જગ્યા લાગે, દરિયાનું પાણી કેવું હોય, બધાને ખબર છે ને દરિયાનું પાણી ખારું હોય। તો તમારે અહીંયા લખવાનું ખારું। હવે હરડે ખાલી જગ્યા લાગે છે, હરડે કેવી લાગે તો કે તુરી। પછી જગ્યા મરચા ખાલી જગ્યા લાગે છે, મરચા કેવા લાગે, કડવા કે તીખા તો કેવા લાગે, કડવા, કડવા લાગે ને કે તીખા લાગે, કયો જોઈએ મને, મરચા તીખા લાગે, કડવા ન લાગે। હવે ત્યાર પછી છે નીચે આપેલા ચિત્રોને તેના સ્વાદ સાથે જોડો। જો અહીં પેલું ચિત્ર કેળાનું આપેલું છે તો કેળું કેવું હોય તો કે કેળું ગળ્યું હોય। તો તમારે આવી રીતે ચિત્રને સ્કેલ વડે આવી રીતે જોડવાનું છે। ત્યાર પછી છે બીજું ચિત્ર, શેનું છે, લીંબુનું, લીંબુ કેવું લાગે તો કે ખાટું। તો આવી રીતે તમારે લીંબુને આમ ખાટા સાથે જોડવાનું છે। ત્યાર પછી છે ત્રીજું, મરચું, મરચું કેવું લાગે તો કે તીખું, તો મરચાંને પણ આની સાથે આમ જોડવાનું છે। ત્યાર પછી છે આંબળું, આંબળું કેવું લાગે તો કે તુરું। તો આવી રીતે તમારે આમ પેન્સિલથી સ્કેલ રાખીને સ્કેલ વડે જોડવાનું છે। ત્યાર પછી છે ત્રીજું, નીચે આપેલી વસ્તુઓનો સ્વાદ, જો અહીં નીચે આપેલી વસ્તુ આપેલી છે કારેલું, અહીં કારેલું ચિત્ર દેખાય છે, કારેલું કેવું લાગે તો કે કડવું, તો તમારે અહીં લખવાનું કડવું। પછી મીઠું, મીઠું કેવું લાગે તો કે ખારું। ત્યાર પછી છે આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ કેવું હોય તો કે મીઠો। હવે છે હળદર, હળદર કેવી હોય એનો સ્વાદ, હળદરનો સ્વાદ કેવો આવે તો કે તુરો। ત્યાર પછી આંબલી, આંબલી કેવી હોય, ખાટી, આંબલીનો સ્વાદ ખાટો આવે। ત્યાર પછી મરી, મરીનો સ્વાદ કેવો આવે તો કે તીખો। હવે ત્યાર પછી આપણે 24મો પાઠ, જુદું ચિત્ર શોધો। આમાં જો આપણે જુદું ચિત્ર શોધો તો નીચે આપેલા ચિત્રના સમૂહમાં એક ચિત્ર સમૂહમાં સરખાપણું ધરાવતું નથી, જુદું એટલે કે અલગ ચિત્ર શોધી તેના પર
ચોકડીની નિશાની કરો. જો પહેલું એક તમને કરી આપ્યું છે, આમાં શરીર જો આંખ નાક પગ ને કાન આપેલા છે, અને આ હોળીનું ચિત્ર, હોળીનું શરીર તો તેમાં ચોકડીની નિશાની. એવી રીતે હવે આપણે આ બીજા કરવાના છે. જો વાહન, વાહન છે મોટરસાઇકલ, પછી કાર, પછી રિક્ષા અને મોબાઈલ ફોન. તો મોબાઈલ ફોન વાહન નથી, તમારે ચોકડીની નિશાની કરવાની છે. ત્યાર પછી છે પાલતુ પ્રાણી. પાલતુ પ્રાણી આપણે, પાલતુ પ્રાણી એટલે કે આપણે જેને પાળી શકીએ, ગાય, પછી ભેંસને પાળી શકીએ, ઘોડાને અને કૂતરાને. વાઘને આપણે પાળી શકીએ નહીં, તો વાઘ ઉપર ચોકડીની નિશાની કરવાની. હવે જંગલી પ્રાણીઓ, આમાંથી કયા જંગલી પ્રાણીઓ છે તો જોવાનું. જો સિંહ જંગલી પ્રાણી છે, હાથી પણ જંગલી પ્રાણી, શિયાળ જંગલી પ્રાણી, શિયાળ પણ જંગલી પ્રાણી છે અને રીંછ પણ જંગલી પ્રાણી છે. આમાંથી બકરી એક અલગ પડે છે, બકરી જંગલી પ્રાણી નથી. તો એમાં શું આવશે, ચોકડીની નિશાન. હવે પંખીઓ, પંખીઓ આમાંથી કેવું અલગ પડે છે જુઓ. જોઈ જો મોર, ચકલી, પોપટ, કબૂતર અને હરણ. તો હરણ અલગ પડે છે ને, તો હરણ ઉપર ચોકડીની નિશાની. ત્યાર પછી જંતુઓ, જંતુઓ જો આપણે આપેલા છે, કીડી છે, મચ્છર છે, મધમાખી, વંદો અને ઘુવડ. આમાંથી કયું એક અલગ પડે છે જંતુઓમાં, તો કે ઘુવડ. તો આમાં ચોકડી કરવાની તમારે. હવે ત્યાર પછીના પેજ ઉપર છે, જો ફૂલ આપેલા છે, આમાંથી ફૂલ છે, આમાંથી કયું એક ચિત્ર અલગ પડે છે, કયો છે મને, તો કે જો અહીંયા બધું છે, ગુલાબનું ફૂલ છે, પછી મોગરાનું, ગલગોટો, કમળ છે ને, એમાંથી આ કયું ચિત્ર એક અલગ પડે છે, તો કે રીંગણનું. તો તમારે એના ઉપર ચોકડી કરવાની. હવે છે શાકભાજી, આ બધા શાકભાજી આપેલા છે, એમાંથી કયું અલગ પડે છે, તો કે આ ફૂલનું ચિત્ર. તો એના ઉપર ચોકડી કરવાની. હવે છે સજીવ, આમાંથી કઈ સજીવ વસ્તુઓ છે અને કઈ નિર્જીવ છે જુઓ. જોઈ આમાંથી વૃક્ષ, વૃક્ષ પણ સજીવ છે, અને ઝીબ્રા સજીવ, એ પ્રાણી છે, અંશ સજીવ છે. પતંગીઓ આમાંથી કઈ એક અલગ પડે છે, તો કે ખુરશી, ખુરશીમાં જીવ ન હોય એટલે કે એ નિર્જીવ છે, એમાં ચોકડી. હવે આમાં નિર્જીવ વસ્તુઓ, આ બધી નિર્જીવ વસ્તુઓ છે, જો આમાંથી કયું એક છે, કયું છે એક સજીવ, આ એક જ છે, તો આની આમાં આપણે ચોકડી કરવાની. ત્યાર પછી છે રમતના સાધનો, રમત રમવાના સાધનો આપેલા છે, આમાંથી કયું એક સાધન રમત રમવાનું નથી, તો કે આ એક અલગ છે, કાબર છે ને આ, તો એમાં આપણે ચોકડીની નિશાન કરવાની છે. રસોડાની વસ્તુઓ આમાંથી, જો આ બધી રસોડાની, આમાંથી કઈ વસ્તુ એક અલગ છે, તો કે કાસ્કો એક અલગ છે, તો એમાં ચોકડી કરવાની. આવી રીતે તમારે વ્યવસ્થિત બધા વસ્તુઓ જોઈને એના ઉપર ચોકડી કરવાની છે. અને આગળ પણ આ બધું મેં પૂરાવ્યું, રીતે વ્યવસ્થિત પૂરવાનું છે અને સાથે સાથે પાકું પણ કરવાનું છે. નમસ્તે બાળકો.